Hello and welcome back to Let's Learn in Gujarati. વિદ્યાર્થી મિત્રો, ઇમ્પોર્ટન્ટ MCQ સિરીઝ 4 STI PI તથા બિનસચિવાલય 2020 માટેનો આજે આપણે પાર્ટ 27 જોઈશું. So without a further ado, let's start the video. આજ રોજના સર્વપ્રથમ ક્વેશ્ચનની વાત કરવામાં આવે તો નેશનલ લેન્ડ મેનેજમેન્ટ કોર્પોરેશન વિશે નીચેના વિધાન ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરીએ તો નેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાઇપલાઇન પ્રોજેક્ટ માટે બનાવેલી ટાસ્ક ફોર્સ દ્વારા નેશનલ લેન્ડ મેનેજમેન્ટ કોર્પોરેશનની સ્થાપનાની ભલામણ કરવામાં આવી છે. વિધાન 2 ની વાત કરવામાં આવે તો આ નિગમ એટલે કે NIP પ્રોજેક્ટ માટે બનાવેલી ટાસ્ક ફોર્સ દ્વારા સૂચિત નેશનલ લેન્ડ મેનેજમેન્ટ કોર્પોરેશન વ્યવસ્થિત રીતે કેન્દ્રની માલિકીની સરપ્લસ જમીન સંપત્તિના નાણાકીયકરણમાં મદદ કરશે. વિધાન 3 ની વાત કરીએ તો આ પ્રકારના નિગમ કંપની એક્ટ હેઠળ સ્થાપના થવી જોઈએ. જ્યારે ચોથા વિધાનની વાત કરીએ તો તે એટલે કે નેશનલ લેન્ડ મેનેજમેન્ટ કોર્પોરેશન સરકાર અને જાહેર સાહસો એટલે કે PSUની માલિકીની જમીન માટે એસેટ મેનેજર અને જમીન મુદ્રીકરણ માટે સહાયક તરીકે કાર્ય કરશે. અહીં આપણે આપેલા 4 વિધાનો જોઈ લીધા છે. તેના વાંચન બાદ આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ C એટલે કે માત્ર વિધાન પ્રથમ, ત્રીજું અને ચોથું જ યોગ્ય છે. વિધાન 2 ના અયોગ્ય હોવાની બાબતની વાત કરીએ તો આ નિગમ વ્યવસ્થિત રીતે કેન્દ્ર નહીં પરંતુ રાજ્યની માલિકીની સરપ્લસ જમીન સંપત્તિના નાણાકીયકરણમાં મદદ કરશે. આગળ વધીએ. નેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાઇપલાઇન વિશે નીચેના વિધાન ધ્યાનમાં લઈ તેમાંથી અયોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. વિધાન એની વાત કરવામાં આવે તો વર્ષ 2020-25 સુધીના 5 વર્ષના સમયગાળા દરમિયાન આઈડેન્ટિફાઈડ સેક્ટરમાં માળખાગત સુવિધા વધારવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલ રોકાણ યોજનાની અનાવરણ યોજના છે. વિધાન 2 ની વાત કરીએ તો NIP એટલે કે નેશનલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાઇપલાઇન ને $1.4 ટ્રિલિયન ફાળવવામાં આવ્યા છે. વિધાન C ની વાત કરવામાં આવે તો તે વર્ષ 2025 સુધીમાં ભારતને $3 ટ્રિલિયન નું અર્થતંત્ર બનાવવામાં મદદ કરશે. જ્યારે વિધાન D ની વાત કરવામાં આવે તો આ ભંડોળની વહેંચણી કેન્દ્ર, રાજ્યો અને ખાનગી ક્ષેત્ર દ્વારા સંયુક્ત રીતે 39:39:22 ના રેશિયોના પ્રમાણમાં કરવામાં આવશે. એટલે કે આ ભંડોળની વહેંચણીમાં કેન્દ્રનો 39% હિસ્સો, રાજ્યનો 39% હિસ્સો, જ્યારે ખાનગી ક્ષેત્રનો 22% હિસ્સો રહેશે. અહીં આપણે 4 વિધાન વાંચી દીધા છે. આ 4 વિધાનમાંથી અયોગ્ય વિકલ્પની વાત કરવામાં આવે તો વિકલ્પ C એટલે કે તે વર્ષ 2025 સુધીમાં ભારતને 3 ટ્રિલિયન ઇકોનોમી નહીં પરંતુ $5 ટ્રિલિયન ની ઇકોનોમી બનાવવાનું લક્ષ્યાંક ધરાવે છે. આગળ વધીએ. યુપી અને MP સરકારો દ્વારા લેબર કાયદામાં પરિવર્તન લાવવા બાબતે નીચેના વિધાન ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. સર્વપ્રથમ વિધાનની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સરકારે એક વટહુકમને પાસ કરીને જાહેર કર્યું છે કે આગામી 5 વર્ષ માટે
કેટલાક કામો સિવાયના તમામ કામોને મજૂર કાયદામાંથી મુક્તિ આપવામાં આવશે। જ્યારે બીજા વિધાનની વાત કરવામાં આવે તો બીજા વિધાનમાં મધ્યપ્રદેશ સરકારે પણ આવતા 1000 દિવસ માટે ઘણા બધા મજૂર કાયદા સ્થગિત કરવા માટે મંજૂરી આપી દીધી છે। અહીં આપણે બંને વિધાનો વાંચી લીધા છે। આ બંને વિધાનોના વાંચન બાદ યુપી અને એમપી સરકારો દ્વારા લેબર કાયદામાં પરિવર્તન લાવવા બાબતે આપેલા 4 વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ ડી એટલે કે માત્ર બીજું વિધાન જ યોગ્ય છે। અહીં યુપી સરકારે જે વટહુકમ બહાર પાડીને વિવિધ મજૂર કાયદાઓમાંથી જે તે ઉદ્યોગ મુક્તિ આપી છે એ આગામી 5 વર્ષ માટે નહીં પરંતુ માત્ર 3 વર્ષ માટે છે। જ્યારે એમપી સરકારના 1000 દિવસનો જે ઘોષણા કરવામાં આવી છે તે યોગ્ય હોવાના કારણે માત્ર બીજું વિધાન જ યોગ્ય છે। આગળ વધીએ। ફ્લાઇટ નાવ વિશે નીચેના વિધાન ધ્યાનમાં લઈ તેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે। ફ્લાઇટ નાવ એ ઇન્ટરનેટ ઓફ ડ્રોન્સ એટલે કે IOD પ્લેટફોર્મ છે જે ક્લાઉડ આધારિત વ્યવસાયિક એપ્લિકેશન સાથે ડ્રોનના કાફલાના એકીકરણને સપોર્ટ કરે છે। વિધાન 2 ની વાત કરવામાં આવે તો તે પોલીસ અધિકારીઓને મલ્ટીપલ ડ્રોનના મદદથી તેમના જ કંટ્રોલ રૂમમાં લાઈવ મલ્ટી વિડિયો ફીડ સ્ટ્રીમ દ્વારા સહાય કરીને કટોકટીમાં ઝડપથી ફીડબેક આપવા માટે સક્ષમ બનાવે છે। વિધાન 3 ની વાત કરવામાં આવે તો તે એટલે કે ફ્લાઇટ નાવ એ એક ડ્રોન ઓટોમેશન કંપની ફ્લાઇટ બેઝ દ્વારા વિકસાવવામાં આવ્યું છે। સો વિદ્યાર્થી મિત્રો આપણે અહીં ફ્લાઇટ નાવ વિશે 3 વિધાનો જોઈ લીધા। આ ફ્લાઇટ નાવ માટે જે 4 વિકલ્પો આપ્યા છે તેમાંથી યોગ્ય વિકલ્પની વાત કરીએ તો વિકલ્પ ડી એટલે કે આપેલા ત્રણેય વિધાનો એટલે કે વિધાન 1, વિધાન 2 અને વિધાન 3 યોગ્ય છે। માટે વિકલ્પ ડી આપેલા ફ્લાઇટ નાવ માટે યોગ્ય વિકલ્પ રહેશે। આગળ વધીએ। નકુલા પાસ કયા રાજ્ય અથવા તો યુનિયન ટેરિટરીમાં આવેલો છે? આન્સર આવશે સિક્કિમમાં। તાજેતરમાં જ આ પાસ પાસે ભારત ચાઇના બોર્ડરમાં ભારત તથા ચાઇનાના આર્મીના સૈનિકો સામસામે આવી અને ઝડપ કરી હતી। માટે તાજેતરમાં જ નકુલા પાસ ચર્ચામાં રહ્યું હતું। આગળ વધીએ। ટોડો ભારતના નીચેના પૈકી કયા રાજ્યના દ્રવિડ વંશીય જૂથો છે? આન્સર આવશે તમિલનાડુ। આગળ વધીએ। નીચેનામાંથી કયા રોગને શોધવા માટે એલિશા પરીક્ષણનો ઉપયોગ થાય છે? આન્સર આવશે વિકલ્પ સી HIV। આગળ વધીએ। તાજેતરમાં સમાચારમાં જોવા મળતા ચેમ્પિયન પોર્ટલ અર્થતંત્રના નીચેના કયા ક્ષેત્ર માટે શરૂ કરવામાં આવ્યું છે? તો ચેમ્પિયન પોર્ટલ આપેલા 4 વિકલ્પમાંથી વિકલ્પ એ એટલે કે MSME માટે શરૂ કરવામાં આવ્યું છે। આગળ વધીએ। ચક્રવાત અમ્ફાન તાજેતરમાં સમાચારમાં જોવા મળેલ નીચેનામાંથી કયા જળ ક્ષેત્ર પર તેની રચના થઈ હતી? આન્સર આવશે બંગાળની ખાડી। આગળ વધીએ। દિબાંગ નદી નીચેના પૈકી કયા રાજ્યમાં આવેલી છે? સો વિદ્યાર્થી મિત્રો દિબાંગ નદી એ વિકલ્પ એ એટલે કે અરુણાચલ પ્રદેશ રાજ્યમાં આવેલી છે। તાજેતરમાં સમાચારમાં જોવા મળતા ડાયમર ભાષા ડેમ નીચેનામાંથી કઈ નદી પર બાંધવાનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવ્યો છે? તો તેનો આન્સર આવશે સિંધુ નદી પર। તાજેતરમાં જ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં આ ડાયમર ભાષા ડેમના નિર્માણ માટે ચાઇનાએ ફંડ આપવાની વાત કરી છે જેનો ભારત દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે। ભારતના વિરોધનું પાછળનું કારણ એ છે કે આ ભારત અને પાકિસ્તાન વચ્ચેની ડિસ્પ્યુટેડ એરિયામાં આવે છે માટે તેના અહીં કોઈ પણ જાતનું બાંધકામ કરવું અશક્ય છે। આગળ વધીએ। એક્સિલરેટિંગ ઇન્ડિયાઝ COVID-19 સોશિયલ પ્રોટેક્શન રિસ્પોન્સ પ્રોગ્રામ માટે ભારતે નીચેનામાંથી કોની સાથે દસ્તાવેજો પર હસ્તાક્ષર કર્યા છે? આન્સર આવશે વિકલ્પ બી ભારત અને વિશ્વ બેંક। સો વિદ્યાર્થી મિત્રો આ હતા ઇમ્પોર્ટન્ટ MCQ સિરીઝ ફોર STI PI તથા BINSACHIVALAY 2020 માટેના ઇમ્પોર્ટન્ટ MCQs નો પાર્ટ 27મો। આ વિડિયો લેક્ચરની PDF તમે આ વિડિયો નીચે આપેલા અમારી ટેલિગ્રામ ચેનલના
લિંક પર ક્લિક કરીને તમે મેળવી શકો છો। હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમે તેને અહીંથી સબસ્ક્રાઇબ કરી શકો છો। ઉપરાંત અમારી યુટ્યુબ ચેનલના બીજા ઇન્ટરેસ્ટિંગ વિડીયો તમે અહીંથી જોઈ શકો છો। આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર। જય હિન્દ, વંદે માતરમ।